હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 23 માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આ સિવાય હાલમાં જ આપણે મંથલી ઈ મેગેઝિન લોન્ચ કરી છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાના અંક પબ્લિશ થઈ ચૂકેલા છે અને વીકલી ઈ મેગેઝિનમાં માર્ચ મહિનાનો પહેલો અને બીજા વીકના અંક પબ્લિશ થઈ ચૂકેલા છે. તો વીકલી ઈ મેગેઝિન 2021માંથી તમે માર્ચ મહિનાના તમામ ડાઉનલોડ કરી શકો છો અંક, અને બાકી મંથલી કરંટ અફેરની ઈ મેગેઝિન જોતી હોય બરાબર તો આ મંથલી ઈ મેગેઝિન 2021ની લિંક મળશે તમને ડિસ્ક્રિપ્શનમાં. ત્યાંથી તમે આ મંથલી ઈ મેગેઝિન પણ ઓર્ડર કરી શકો છો. વીકલી ઈ મેગેઝિન માટે ₹6 પ્રાઇસ છે અને મંથલી માટે ₹20 પ્રાઇસ છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી ઓર્ડર કરી શકો છો. બીજી મહત્વની વાત કે થોડાક સમય માટે હું 1-2 દિવસ પૂરતા આપણા જે રિવિઝનવાળા ક્વેશ્ચન હતા 5 ક્વેશ્ચન એને બંધ કરું છું. થોડોક બિઝી છું કામમાં એટલા માટે. તો થોડોક કામમાંથી ફ્રી થઈ જઈશ એટલે ફરી પાછા આપણે એ સિરીઝ ચાલુ કરી દઈશું. શરૂ કરી હવે આજનો વિડીયો. 23 માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં શહીદ દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? શહીદ દિવસ છે આપણે 2 અગત્યના દિવસોએ આપણે શહીદ દિવસ મેઇનલી ઉજવીએ છીએ ભારતની અંદર. એક તો 30 જાન્યુઆરી બરાબર, અને બીજું છે 23 માર્ચ બરાબર. તો આજે છે શહીદ દિવસ એટલે 23 માર્ચે આપણે ઉજવીએ છીએ શહીદ દિન. આન્સર આવશે ઓપ્શન બી. તો 23 માર્ચ 2021ના રોજ આપણે શહીદ દિન ઉજવીએ છીએ. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ છે એમને આ દિવસે ફાંસી આપવામાં આવેલી હતી. એકચ્યુઅલમાં ફાંસી આપવાની તારીખ 24 માર્ચ હતી, પરંતુ વિરોધો, ક્રાંતિકારી ચળવળો છે બરાબર, અને આ ભગતસિંહને અને એમને ફાંસી આપવાની હતી એ સજાની લોકોને જાણ થતાં છે. વિરોધ પ્રદર્શનો બહુ ઠેર ઠેર ફાટી નીકળેલા. તો એ બધું જોઈ અને ત્યાંના જે બ્રિટિશ અધિકારીઓ હતા એમણે એક દિવસ પહેલાં જ તે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને છે ફાંસી આપેલી. તો ભગતસિંહ છે આપણા ભારતને આઝાદી અપાવવા માટે શહીદીમાં એમનો મહત્ત્વનો ફાળો છે. તો એટલા માટે થઈને આપણે 23 માર્ચે છે શહીદ દિવસ ઉજવીએ છીએ. 8 એપ્રિલ 1929ના રોજ ભગતસિંહ છે એમણે પોતાના ક્રાંતિકારીઓ સાથે બટુકેશ્વર દત્ત એમની સાથે મળી અને દિલ્હીની અંદર છે બ્રિટિશ એસેમ્બલીની અંદર બોમ્બ ફેંકેલા હતા બરાબર, જેમના આરોપમાં એમની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ 24 માર્ચે એમને ફાંસીની સજા આપવામાં આવી. પરંતુ અંગ્રેજ અધિકારીએ એક દિવસ વહેલા 23 માર્ચ 1931ના રોજ એમને ફાંસી આપી દીધેલી. તો ભગતસિંહ છે અહીંયા શહીદ થયા અને એમની યાદમાં આપણે ઉજવીએ છીએ શહીદ દિવસ બરાબર. તો આન્સર આવશે 23 માર્ચે એક તો ઉજવીએ છીએ અને બીજો 30 જાન્યુઆરી. 30 જાન્યુઆરી શું હતું? ગાંધીજીની હત્યા થઈ હતી આ દિવસે. તો એ દિવસની યાદમાં પણ આપણે શહીદ દિન ઉજવીએ છીએ. નથુરામ ગોડસે દ્વારા ગાંધીજીની હત્યા કરવામાં આવેલી હતી. તો એ દિવસને પણ આપણે શહીદ દિન તરીકે ઉજવીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે વર્લ્ડ મેટ્રોલોજીકલ ડે એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? વર્લ્ડ મેટ્રોલોજીકલ ડે વિશ્વ હવામાન દિવસ ગુજરાતીમાં કહીએ તો આની ઉજવણી પણ 23 માર્ચે થાય છે. આન્સર આવશે ઓપ્શન સી. તો 23 માર્ચ 2021ના રોજ વર્લ્ડ મેટ્રોલોજીકલ ડે એટલે કે વિશ્વ હવામાન દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી. શા માટે આપણે આ દિવસ 23 માર્ચે ઉજવીએ છીએ? તો કે 23 માર્ચ 1950ના રોજ છે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન આની સ્થાપના થઈ હતી 23 માર્ચ 1950ના રોજ બરાબર. આ વખતની 2021ની થીમ શું છે? 2021ની થીમ છે ધ ઓશિયન અવર ક્લાઇમેટ એન્ડ વેધર. ધ ઓશિયન અવર ક્લાઇમેટ એન્ડ વેધર આ વખતની થીમ છે. થીમ ખાસ યાદ રાખશું બરાબર. બાકી વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના તો આપણે યાદ રાખી લીધું 23 માર્ચે. મુખ્ય મથક છે એનું સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં. તો એટલી બાબત છે આપણે આમાંથી યાદ રાખવાની. થીમ ખાસ યાદ રાખજો 2021 માટેની બરાબર. અને એક તો એ દિવસ ઉજવાય છે ક્યારે બરાબર, અને જે ઓર્ગેનાઇઝેશન ઉજવે છે એમના વિશે થોડીક માહિતી યાદ રાખવાની કે સ્થાપના થઈ હતી 23 માર્ચ 1950ના રોજ અને એનું મુખ્ય મથક છે સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં. ત્યારબાદ અત્યાર સુધીમાં આપણે જેટલા પણ અગત્યના દિવસો ચર્ચા કર્યા ફટાફટ એક નાનું ક્વિક રિવિઝન કરી લઈએ. 1 માર્ચે 2 અગત્યના દિવસો જોયા હતા. શૂન્ય ભેદભાવ દિવસ અથવા તો ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે બરાબર, અને 1 માર્ચે વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ પણ હતો.
ત્યારબાદ 1 થી 7 માર્ચ દરમિયાન હતું રાષ્ટ્રીય જન ઔષધિ સપ્તાહ, 4 થી 10 માર્ચ દરમિયાન હતું રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહ, 3 માર્ચે જોયું વિશ્વ વન્ય જીવ દિવસ, ત્યારબાદ 3 માર્ચે રાષ્ટ્રીય સંરક્ષણ દિવસ પણ હતો, 4 માર્ચે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ હતો, 7 માર્ચે જન ઔષધિ દિવસ હતો, 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હતો, 10 માર્ચે નો સ્મોકિંગ ડે હતો. દર વર્ષે માર્ચ મહિનાનો બીજો બુધવાર નો સ્મોકિંગ ડે આવે. વિશ્વ કિડની દિવસ માર્ચ મહિનાનો બીજો ગુરુવાર, બરાબર, વિશ્વ કિડની દિવસ તરીકે 11 માર્ચે. 12 માર્ચે હતી દાંડી યાત્રા, 14 માર્ચે હતું ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર રિવર. ત્યારબાદ 14 માર્ચે આંતરરાષ્ટ્રીય પાય દિવસ પણ હતો, 14 માર્ચે છે આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ પણ હતો. ત્યારબાદ 15 માર્ચે વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડે હતો, 16 માર્ચે રાષ્ટ્રીય રસીકરણ દિવસ હતો, 18 માર્ચે આયુધ નિર્માણ દિવસ હતો, 18 માર્ચે ગ્લોબલ રિસાયકલિંગ ડે પણ હતો, 19 માર્ચે વર્લ્ડ સ્લીપ ડે હતો. ત્યારબાદ 20 માર્ચે 4 અગત્યના દિવસો જોયેલા: વિશ્વ ચકલી દિવસ, આંતરરાષ્ટ્રીય ખુશી દિવસ, આંતરરાષ્ટ્રીય જ્યોતિર્વિજ્ઞાન દિવસ અને યુએનનો ફ્રેન્ચ ભાષા દિવસ. આ બધા હતા 20 માર્ચે. ત્યારબાદ 21 માર્ચે વિશ્વ વન દિવસ જોયો, આંતરરાષ્ટ્રીય નવરૂઝ દિવસ પણ હતો, વિશ્વ કવિતા દિવસ પણ હતો. વિશ્વ જળ દિવસ હતો 22 માર્ચે. 23 માર્ચે આજે આપણે 2 અગત્યના દિવસો જોયા: શહીદ દિવસ અને વિશ્વ હવામાન દિવસ. તો આટલા દિવસો છે આપણે અત્યાર સુધીમાં ચર્ચા કરેલી. ત્યારબાદ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જાહેર થયેલા એક રિપોર્ટ મુજબ છે વિશ્વના સૌથી ભયજનક રસ્તાઓમાં કયો દેશ પ્રથમ ક્રમ પર છે? તો વિશ્વના સૌથી વધુ ભયજનક રસ્તાઓમાં દક્ષિણ આફ્રિકા પહેલા ક્રમે આવે છે, ઓપ્શન સી. ભયજનક એટલે અહીંયા ભૂતવાળા રસ્તા એવું નથી અર્થ થતો, ભયજનક વળાંકવાળા રસ્તા નહીં હોતા, બોર્ડ મારેલા હોય, બરાબર, તો એ ટાઈપના રસ્તાઓ છે સૌથી વધારે જોવા મળે છે દક્ષિણ આફ્રિકાની અંદર. દક્ષિણ આફ્રિકા પહેલા ક્રમે છે, બરાબર, થાઈલેન્ડ એમાં બીજા ક્રમે છે અને અમેરિકા ત્રીજા ક્રમે છે. તો આપણે કેટલામાં ક્રમે છીએ? એના પછી જ છીએ ચોથા ક્રમે, બરાબર. તો ભયજનક રસ્તાઓમાં છે દક્ષિણ આફ્રિકા પહેલા ક્રમે, ત્યારબાદ બીજા ક્રમે થાઈલેન્ડ, ત્રીજા ક્રમે અમેરિકા, ચોથા ક્રમે છે આપણો દેશ ભારત, બરાબર. તો એટલું યાદ રાખવાનું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન છે અરિંદરમ બાગીચ હાલમાં કયા મંત્રાલયના નવા સ્પોક્સ પર્સન તરીકે નિયુક્ત થયેલા? ઓપ્શન આપું છું તમને: રક્ષા મંત્રાલય, પછી મહિલા અને બાલ વિકાસ મંત્રાલય, શિક્ષા મંત્રાલય કે વિદેશ મંત્રાલય. તો આટલા મંત્રાલય છે, બરાબર. કયા મંત્રાલયના સ્પોક્સ પર્સન તરીકે નિયુક્ત થયા? કદાચ એક ગૃહ મંત્રાલય પણ આપે. ઓકે, તો આન્સર આવશે વિદેશ મંત્રાલય, ઓપ્શન ડી. તો વિદેશ મંત્રાલયના સ્પોક્સ પર્સન તરીકે અરિંદરમ બાગીચની નિમણૂક કરવામાં આવી છે. 1995ની બેચના IFS અધિકારી છે. કોનું સ્થાન લેશે? તો અનુરાગ શ્રીવાસ્તવનું સ્થાન લેશે. પહેલા હતા અનુરાગ શ્રીવાસ્તવ, એમની જગ્યાએ આવી ગયા અરિંદમ બાગીચ. ઓકે, બાકી વિદેશ મંત્રાલયના સ્પોક્સ પર્સન આ બન્યા. બાકી ભારતના વિદેશ મંત્રી કોણ એવું પૂછે તો એસ જયશંકર વિદેશ મંત્રી છે, અને વિદેશ સચિવ પૂછે તો ડોક્ટર હર્ષ શૃંગલા, બરાબર. હર્ષ શૃંગલા છે વિદેશ સચિવ છે. તો એટલું યાદ રાખશું, બરાબર. ત્યારબાદ આગળ જશું. હાલમાં સેબીના ભૂતપૂર્વ અધ્યક્ષ જેમનું નામ છે જીવી રામકૃષ્ણ, એમનું નિધન થયું. તેઓ કયા વર્ષે સેબીના ચેરમેન બન્યા હતા? તો સેબીના ચેરમેન બન્યા હતા 1990માં. તો આન્સર આવશે ઓપ્શન બી. 1990માં સેબીના ચેરમેન તરીકે નિયુક્ત થયેલા જીવી રામકૃષ્ણ, હાલમાં જેમનું નિધન થયું. 1990માં સેબીના અધ્યક્ષ હતા. ઓકે, અને 1996ની અંદર છે તેઓ ડિસઇન્વેસ્ટમેન્ટ કમિશનના સૌપ્રથમ અધ્યક્ષ પણ બનેલા. તો જે ડિસઇન્વેસ્ટમેન્ટ કમિશન બનેલું હતું એના સૌપ્રથમ અધ્યક્ષ પણ હતા 1996માં, અને બરાબર હાલમાં જ એમનું નિધન થયું છે જીવી રામકૃષ્ણ. 1990માં સેબીના પણ અધ્યક્ષ હતા. સેબીનું પૂરું નામ શું થાય? સિક્યુરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા. સ્થાપના થઈ હતી એની 12 એપ્રિલ 1988ના રોજ. 12 એપ્રિલ 1988ના રોજ સ્થાપના તો થઈ ગઈ, પરંતુ અમલમાં આવતા 1992 થઈ ગયેલું, બરાબર. તો સેબી છે એના જે નિયમો એક્ટ છે એ અમલમાં આવ્યા 1992ની અંદર, એની રચના થઈ ગઈ 1988માં જ, બરાબર. તો ખાસ યાદ રાખજો. સેબીનું મુખ્ય મથક છે મહારાષ્ટ્રના મુંબઈમાં. ઓકે, ફટાફટ ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં: મિશન ગ્રામોદય યોજના છે એનો શુભારંભ કયા રાજ્યમાંથી કરવામાં આવ્યો? મિશન ગ્રામોદય યોજના છે મધ્યપ્રદેશમાંથી શરૂ થઈ. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ છે, રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે અમર એકુશી પુસ્તક મેળા, એનું ઉદ્ઘાટન કયા દેશમાંથી કરવામાં આવેલું? તો અમર એકુશી પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવેલું બાંગ્લાદેશના ઢાકામાંથી. ક્વેશ્ચન પૂછે કદાચ
બરાબર, કેમ કે બાંગ્લાદેશ સાથે છે આપણે હાલમાં ઘણા બધા સંબંધો વિકસિત થયા છે. બાંગ્લાદેશમાં આપણા ભારતના પ્રધાનમંત્રી 26 માર્ચે ત્યાંનો સ્વતંત્રતા દિવસ છે. 50 વર્ષ પૂરા કરશે આઝાદીના બાંગ્લાદેશ. તો એ અવસર ઉપર છે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ચીફ ગેસ્ટ તરીકે ત્યાં આમંત્રિત કરવામાં આવેલા છે. તો એટલું ખાસ યાદ રાખજો. તાજેતરમાં કયા રાજ્યની સરકારે રાજ્યમાં બાળકોને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહિત કરવા માટે 100 નર્સરી ખેલ એકેડમીની સ્થાપના કરવાની જાહેરાત કરેલી છે? તો 100 નર્સરી ખેલ એકેડમીની સ્થાપના કરવાની જાહેરાત કરી છે રાજસ્થાનની સરકારે. મુખ્યમંત્રી છે અશોક ગેહલોત, રાજ્યપાલ છે કલરાજ મિશ્ર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં કયા દેશે ક્રિપ્ટોકરન્સી પર પ્રતિબંધ લગાવનારા કાયદાની જાહેરાત કરેલી છે? તો ક્રિપ્ટોકરન્સી ઉપર જે પ્રતિબંધ મૂકનારા કાયદાઓ ઘડશે આપણો દેશ ભારત. તો આન્સર આવશે ભારત. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ભારતનું કયું રાજ્ય વન ધન વિકાસ યોજના માટે માંડલ રાજ્ય બનીને ઉભર્યું છે? તો વન ધન વિકાસ યોજના માટે માંડલ રાજ્ય બન્યું છે મણિપુર રાજ્ય. બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ભારતે કયા દેશ સાથે મળી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પહેલ શરૂ કરી છે? તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પહેલ શરૂ કરી છે અમેરિકાની સાથે મળીને ભારતે. તો ભારત અને અમેરિકા મળીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પહેલ શરૂ કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કૌશલ્ય મેળાનું આયોજન છે કયા શહેરમાં કરવામાં આવશે? કૌશલ્ય મેળાનું આયોજન કરવામાં આવશે કારગિલમાં. કારગિલ આવેલું છે જમ્મુ કાશ્મીરમાં. તો જમ્મુ કાશ્મીરના કારગિલ ખાતે આનું આયોજન થશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં મૂડીઝ દ્વારા વર્ષ 2021 માટે ભારતનો જીડીપી છે કેટલા ટકા રહેવાનું અનુમાન છે? તો વર્ષ 2021 માટે ભારતનો જીડીપી છે 12% રહેવાનું અનુમાન છે મૂડીઝનું. તો એ પણ યાદ રાખજો કઈ કંપનીએ આ અનુમાન લગાવેલું. ત્યારબાદ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા દેશમાં પોતાના ભારતે કયા દેશમાં પોતાના દૂતાવાસમાં ફેસ્ટિવલ ઓફ ઇન્ડિપેન્ડન્સ ઇન્ડિયા @75 કાર્યક્રમ છે શરૂ કર્યો છે? તો હાલમાં જ ભારત છે આઝાદીના 75 વર્ષ પૂરા કરશે, બાંગ્લાદેશ 50 વર્ષ પૂરા કરશે. તો ભારતના જે આઝાદીના 75 વર્ષ પૂરા થવાના છે તો એના સંદર્ભમાં છે ભારતે છે કયા દેશના દૂતાવાસમાં ફેસ્ટિવલ ઓફ ઇન્ડિપેન્ડન્સ ઇન્ડિયા @75 કાર્યક્રમ શરૂ કરેલો છે? તો સાઉથ કોરિયામાં આ કાર્યક્રમ શરૂ કરેલો છે. આન્સર આવશે સાઉથ કોરિયા. ત્યારબાદ ક્વેશ્ચન છે કે તાજેતરમાં 9000 T20 રન બનાવનાર બીજા ભારતીય ખેલાડી કોણ બનેલું છે? જો અહીંયા ખાલી T20 મેન્શન કરેલું છે. T20 ઇન્ટરનેશનલ હોય તો અત્યાર સુધીમાં કોઈએ T20 ઇન્ટરનેશનલમાં 9000 રન સુધી પહોંચેલું નથી. હમણાં જ વિરાટ કોહલીએ 3000 રન બનાવી અને સૌપ્રથમ 3000 રન બનાવનાર રેકોર્ડ બનાવેલો છે. 3000 રન બનાવનાર ખેલાડીનો રેકોર્ડ બનાવેલો છે વિરાટ કોહલીએ. બરાબર. બાકી અત્યારે પૂછેલું છે કે 9000 T20 રન બનાવનારા કોણ બન્યું છે? તો રોહિત શર્મા. એમાં બધી T20 આવી ગઈ, ભારતમાં રમાઈ પણ આવી ગઈ, ખાલી ઇન્ટરનેશનલ ન હોય તો પણ આવી ગઈ. ઓકે. અને પ્રથમ વ્યક્તિ કોણ બનેલું છે કે જેમણે 9000 રન બનાવેલા હોય? તો આ પ્રકારે પહેલા વ્યક્તિ બનેલા છે વિરાટ કોહલી અને બીજા બની રોહિત શર્મા. તો આન્સર આવશે રોહિત શર્મા. અત્યારે બીજા કોણ બન્યું એવું પૂછેલું છે રોહિત શર્મા. ત્યારબાદ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ઓલ ઇન્ડિયા બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચનાર સૌથી યુવા ખેલાડી કોણ બનેલું છે? તો ઓલ ઇન્ડિયા બેડમિન્ટન ટુર્નામેન્ટ એમાં ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચનાર સૌથી યુવા ખેલાડી બન્યા છે પ્રણય હરે. નેક્સ્ટ ક્વેશ્ચન અને આજનો લાસ્ટ ક્વેશ્ચન છે તાજેતરમાં UNCTADના અનુમાન મુજબ છે ભારતનો જીડીપી 2021 માટે રહેવાનું કેટલા ટકા રહેવાનું અનુમાન છે? તો 5% રહેવાનું અનુમાન છે UNCTADના મત મુજબ. તો આન્સર આવશે 5%. અને બાકી મૂડીસે કીધું 12% રહેશે, આમણે કીધું 5% રહેશે. જોઈએ કોણ સાચું પડે. ત્યારબાદ હવે એક નાનકડી અનાઉન્સમેન્ટ તમારા માટે કે ઈ બુક આપણે બનાવી છે. 6 મહિનાના કરંટ અફેર કવર કરેલા છે જુલાઈથી ડિસેમ્બર સુધીના. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ઈ બુક પાર્ટ 2 વાળી જે લિંક છે ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. 59 રૂપીસ પ્રાઇસ છે. પેમેન્ટ કરી એના 24 કલાકની અંદર PDF સ્વરૂપે ઈમેલ આઈડીમાં તમને ઈ બુક મળી જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી.